દેશવામણાના વિદ્યાર્થી મિત્રો, ઉત્પાદન ઉદ્યોગો પાઠની અંદર આપણે આગળના પોઈન્ટ તરફ ચર્ચા કરશું. કૃષિ આધારિત ઉદ્યોગોની આપણે ચર્ચા કરતા હતા, બરાબર, જેમાં એક ઉદ્યોગ ખાલી સામાન્ય ઉદ્યોગ આપણે બાકી રહી ગયો હતો. એની એમને એમ એના પોઈન્ટ લખવાની ખાસ જરૂર નથી. એ છે કાગળ ઉદ્યોગ, બરાબર. કાગળ ઉદ્યોગ માટે ખાસ મહત્વના સ્થળોના નામ ખાલી આપણે યાદ રાખવાના છે. કઈ વસ્તુમાંથી બને છે આપણે જાણીએ છીએ, અગાઉના ધોરણમાં પણ આપણે અભ્યાસ કરી ગયા છીએ. તેમ છતાં કાગળ ઉદ્યોગની વાત કરીએ તો કૃષિ આધારિત ઉદ્યોગોમાં કાગળ જે છે એ પોચું લાકડું, બરાબર, વાંસ, ઘાસ, આગળ જે ખાંડ ઉદ્યોગ જોઈએ એમાં પાછળ વધેલા શેરડીના કૂચા, બરાબર, આ બધી વસ્તુમાંથી કાગળ બનાવવામાં આવે છે. અને કાગળનો દૈનિક ઉપયોગ શું થાય છે, એક વિદ્યાર્થી તરીકે છીએ એટલે આપણે એનો સૌથી મહત્તમ ઉપયોગ તો કરી જ છીએ. સાથે સાથે સરકારી દસ્તાવેજો છે, બરાબર, એની અંદર પણ ઘણી બધી જગ્યાએ ડોક્યુમેન્ટ્સ વર્ક જ્યાં કરવામાં આવે છે દરેક જગ્યાએ કાગળની જરૂરિયાત આપણે પડે છે. કાગળના ઉત્પાદનની અંદર સૌથી આગળ પડતું રાજ્ય જો કોઈ હોય તો એ છે આંધ્રપ્રદેશ, ત્યારબાદ મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક, ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તમિલનાડુ, હરિયાણા વગેરે રાજ્યોની અંદર કાગળ બનાવવાના કારખાના એની મિલો સ્થાપેલી છે. એમાં મધ્યપ્રદેશનું જે નેપાનગર શહેર છે ને, વર્તમાન પત્ર બનાવવાનો કાગળ, આપણે છાપાનો જે કાગળ જોયો છે કાળા પડતા રંગનો, બરાબર, તો એ વર્તમાન પત્રનો કાગળ મધ્યપ્રદેશના નેપાનગરની અંદર તૈયાર થાય છે, બરાબર. દેવાસ અને હોશંગાબાદની અંદર ચલણી નોટોનો કાગળ તૈયાર થાય છે. આપણે જે 5, 10, 20, 50, 100, 500 અને સૌથી મોટી ચલણી નોટ આપણી 2000, બરાબર, તો બધી જે ચલણી નોટોનો જે કાગળ છે ને એ દેવાસ અને હોશંગાબાદની અંદર તૈયાર થાય છે. તો આ બધા જે કાગળો બનાવવાની મિલો રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ આવેલી છે. એમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કાગળ ઉદ્યોગનું મોટું કેન્દ્ર છે અમદાવાદ, ત્યારબાદ રાજકોટ, સુરત, વાપી, વલસાડ અને વડોદરા જેવા મોટા શહેરોની અંદર કાગળની મિલો આવેલી છે અને ત્યાં કાગળ બનાવવાનો ઉદ્યોગ ચાલે છે. તો આપણે આ પાઠની અંદર કાચા માલના સ્ત્રોત આધારિત બે ઉત્પાદન ઉદ્યોગોની ચર્ચા કરી, કાચા માલના સ્ત્રોત આધારિત વિભાગ આપણે પૂરો કરી. કાચા માલના સ્ત્રોતના પેટા પ્રકારની અંદર કૃષિ આધારિત વિભાગ હતો ને, એની અંદર આપણે કાપડ ઉદ્યોગ જોયા, 5 પ્રકારના કાપડ, ખાંડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ જોયો. હવે બીજા પ્રકારનો આપણે પરિચય મેળવવાનો છે, એ છે ખનિજ આધારિત ઉદ્યોગો. ખનિજો આપણે જાણીએ છીએ કે પૃથ્વીના પેટાળમાંથી ખોદકામ કરીને આપણને જે ખનિજો મળે છે એ ખનિજ આધારિત ઉદ્યોગો જે છે એ તમામે તમામ ઉદ્યોગો, બરાબર, ખનિજ આધારિત ઉદ્યોગો જે છે એ ખનિજ આધારિત ઉદ્યોગો કયા કયા છે એને આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. તો ખનિજ આધારિત ઉદ્યોગોમાં વાત કરીએ આપણે તો એની અંદર જે ઉદ્યોગોમાં કાચા માલના સ્ત્રોત તરીકે ખનિજોનો ઉપયોગ થાય છે, જેમ કે લોખંડ પોલાદ ઉદ્યોગ, એલ્યુમિનિયમ ઉદ્યોગ, તાંબુ, રસાયણ, ખાતર, સિમેન્ટ, એ સિવાય પરિવહનના ઉપકરણો બનાવવા, ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ, આ બધા જ ઉદ્યોગો જે છે ને ખનિજો આધારિત ઉદ્યોગો કહી શકાય. અને આપણે હવે ખનિજો આધારિત ઉદ્યોગોના એક એક વારાફરતી પરિચય મેળવવાના છે. જેમ દેશની અંદર મહત્વના ઉદ્યોગ તરીકે કૃષિ આધારિત ઉદ્યોગમાં સુતરાઉ કાપડનું સ્થાન મહત્વનું હતું ને, એમ દેશની અંદર ખનિજ આધારિત ઉદ્યોગોમાં અને તમામ ઉદ્યોગોમાં સૌથી મહત્વનું સ્થાન ગણવું હોય, આપણે મહત્વનો પ્રથમ નંબર નથી કહેતા, મહત્વનો ઉદ્યોગ જો ગણવો હોય તો એ છે લોખંડ પોલાદ ઉદ્યોગ. લોખંડ પોલાદ ઉદ્યોગ, કોઈને એમ થાય લોખંડ પોલાદ ઉદ્યોગ મહત્વનો શા માટે, તો મહત્વનો એટલા માટે કે આ લોખંડ પોલાદનો જે ઉદ્યોગ છે ને એ ઔદ્યોગિક અને આર્થિક વિકાસની ધરી ગણાય છે. આપણે જાણીએ છીએ ધરી એટલે શું, તો કે પૈડા આધારિત જે કઈ વસ્તુઓ યંત્રો ચાલે છે ને બધાને ધરી જોઈએ, ધરી હોય તો જ પૈડું ભરે, એના વગર ક્યાંય ચક્ર તમને જોવા મળે નહીં કોઈ પણ જગ્યાએ.
વર્તુળાકાર વસ્તુ એટલે કે પૈડાનો જે જે જગ્યાએ યાંત્રિકીકરણમાં મશીનોમાં કોઈ પણ જગ્યાએ ઉપયોગ થતો તેમાં ધરી હોય એટલે ધરી મહત્વની છે. તો દરેક ઉદ્યોગોને ચલાવવા માટેની ધરી એટલે લોખંડ પુલાદ ઉદ્યોગ. કેમ એવું? કેમ કે ઉદ્યોગ કોઈ પણ સ્થપાય, કૃષિ આધારિત સ્થપાય કે ખનિજ આધારિત સ્થપાય, નાના પાયાનો સ્થપાય કે મોટા પાયાનો સ્થપાય, એની અંદરની મશીનરીમાં ક્યાંક ને ક્યાંક તો લોખંડનો સમાવેશ થાય થાય ને થાય જ. બરાબર ને? નાના ઉદ્યોગ હોય કે મોટો હોય, મશીનરી જે લાવીએ છીએ એમાં ક્યાંક તો લોખંડ વપરાશે જ. અને લોખંડ ક્યારે તૈયાર થાય? જ્યારે આ લોખંડ પુલાદનો ઉદ્યોગ બરાબર દેશમાં ચાલતો હોય તો આપણને લોખંડની વસ્તુઓ મળી રહે. એટલે લોખંડ પુલાદનો જે ઉદ્યોગ છે એ દેશનો પાયારૂપ ઉદ્યોગ ગણી શકાય, દેશના વિકાસની ધરી સમાન છે એવું કહેવું હોય તો કહી શકાય. અને દેશનો આ ચાવીરૂપ ઉદ્યોગ છે, ચાવી એટલે કે મહત્વના દેશના તમામ ઉદ્યોગોને ખોલવાની ચાવી લોખંડ પુલાદનો ઉદ્યોગ. બરાબર? જ્યારથી ભારતની અંદર 1907ની અંદર લોખંડ પુલાદના ઉદ્યોગની સ્થાપના કરી ત્યારથી દેશના આર્થિક વિકાસને એક નવી દિશા મળી. બીજા બધા ઉદ્યોગો સ્થાપવા માટે તૈયાર તો થઈ જાય પણ મશીનરી સ્થાપવા, મશીનરી બનાવવાના લોખંડ આપણે ના મળે, બહારથી લાવવું પડતું હોય તો ઘણું ખર્ચાળ સાબિત થાય આપણા માટે. એટલે લોખંડ પુલાદ ઉદ્યોગ દેશનો ચાવીરૂપ, પાયારૂપ, મહત્વનો ધરી સમાન ઉદ્યોગ છે. બરાબર? જોઈએ આગળ. આ ઉદ્યોગ દેશના ઉદ્યોગો અને આર્થિક વિકાસની ધરી સમાન ચાવીરૂપ ઉદ્યોગ છે. કેમ કે આ ઉદ્યોગનો જેટલો વિકાસ થાય એના આધારે દેશના અન્ય ઉદ્યોગનો વિકાસ થઈ શકે અને એટલો જ દેશ આર્થિક વિકાસની દ્રષ્ટિએ વિશ્વમાં આગળ વધી શકે. ભારતમાં લોખંડ બનાવવાની પ્રક્રિયા જે છે ને એ બહુ જ પ્રાચીન, જૂના સમયથી ભારતની અંદર, કેમ કે આપણે આગળ જાણીએ છીએ કે રાજા મહારાજાઓ યુદ્ધો લડતા, એના શસ્ત્રો જે છે ને એ મોટાભાગે લોખંડ જેવી ધાતુમાંથી બનાવવામાં આવતા. અને આપણને ઘણા બધા અવશેષો છે કે સિંધુ ખીણની સંસ્કૃતિમાંથી એ મળી આવ્યા કે એ વખતે જે ઓજારો બનાવતા ને લોખંડ જેવી ધાતુમાંથી બનાવતા. તો પ્રાચીન સમયથી ભારતની અંદર લોખંડ ગાળવાના કેન્દ્રો હતા. બરાબર? અને એમાંથી હથિયારો, ઓજારો, સાધનો જરૂરિયાત મુજબ બનાવવામાં આવતું હતું. ખાસ ઉદાહરણ આપેલું છે અહીંયા કે દમાસ્કસ રાજ્ય બહુ પ્રાચીન જૂનું રાજ્ય છે જેમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી હતી. દમાસ્કસ રાજ્યએ જે તલવાર બનાવવાની હોય, મજબૂત લોખંડ જોઈએ એમાં, કેમકે લડાઈઓ જ્યારે થયા ને ત્યારે સામેનો ઘાત ઝીલવા માટે વચ્ચે તલવાર નાખે ને બટકી જાય તો કંઈ નકામું પડે. બરાબર ને? એટલે મજબૂત લોખંડ જોઈએ. આપણે સરસ મજાનું મૂવી પેલું બાહુબલીની અંદર આવે છે, એટલે ઈરાનનો વેપારી ઈરાન તલવાર લઈને આવે છે ને પછી કટપ્પા ના પાડે, તમારી તલવાર નહીં ચાલે તો કે મુકાબલો કરો, મુકાબલામાં કટપ્પાની તલવાર કટકા કરી નાખે. જોયું હોય ને આપણે? કારણ આટલું બધું શું કરવા જોવું પડે? કેમ કે તલવાર લઈને જ્યારે યુદ્ધના મેદાનમાં જઈએ, સામેનો વ્યક્તિ ઘા કરે ને એને રોકવા માટે વચ્ચે આપણી તલવાર રાખવામાં આવે અને જો કટકો થઈ જાય તો અહીંયા બીજું શું મળે તમને? અહીંયા મૃત્યુ સિવાય બીજું કંઈ મળે નહીં. એટલે બહુ મહત્વનું હતું આ. એટલે સારું લોખંડ એની અંદર જોઈએ તો દમાસ્કસ રાજ્યના જે લોકો છે ને સારું લોખંડ ભારતથી આયાત કરતા જૂના સમયની અંદર. તો ખાસ યાદ રાખવાનું છે, દમાસ્કસ દમાસ્કસ રાજ્યના લોકો તલવાર બનાવવાનું લોખંડ ભારતમાંથી આયાત કરતા. તો એના પરથી આપણે કહી શકીએ કે બહુ પ્રાચીન સમયથી ભારતની અંદર આ લોખંડ બનાવવાનો વેપાર બહુ જબરજસ્ત ચાલે છે. આધુનિક રીતે ભારતની અંદર લોખંડ ગાળવાનું પ્રથમ કારખાનું તમિલનાડુના પાર્ટેનોવાની અંદર સ્થાપવામાં આવ્યું હતું, આપણે આગળ જોઈ ગયા, પણ એ કોઈ કારણસર બંધ રહ્યું. 1853માં ચારકોલ આધારિત પહેલું આધાર લોખંડ ગાળન કેન્દ્ર જે આપણે આગળ સર પાઠની શરૂઆતમાં જોઈ ગયા છીએ, પણ એ બંધ પડ્યું હતું.
બરોબર, તો શરૂઆતનું પહેલું કારખાનું ત્યારે શરૂ કરવામાં આવ્યું ભારતમાં, આધુનિક રીતે લોખંડ ગાળવાનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું, સવાલ એવો પૂછાય છે ક્યાં સ્થાપવામાં આવ્યું, તો કે લોખંડ ગાળવાનું પ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટો નોવા પોર્ટોનોવામાં સ્થપાયું. આપણે જાણીએ છીએ કે એ કારખાનું સફળ પ્રયત્ન સફળ નહોતું થયું, બરોબર, આપણે એમાં નિષ્ફળતા મળી હતી આપણને, પોર્ટોનોવાની અંદર એ સ્થપાયું, આપણને એમાં નિષ્ફળતા મળી, બરાબર. અને ત્યારબાદ સફળ પ્રયત્ન, પશ્ચિમ બંગાળમાં કુલ્ટી ખાતે કાચા લોખંડનું સફળ ઉત્પાદન કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં સ્થળનું નામ છે કુલ્ટી, કુલ્ટી ખાતે કાચા લોખંડનું સફળ ઉત્પાદન થયું. હવે ક્યારે થયું એ તો આપણને આપણા પાઠની શરૂઆતની અંદર કીધું હતું કે કુલ્ટી ખાતે સુતરાઉ કાપડ ઉદ્યોગ ક્યારે શરૂ કર્યો, 1874 ની અંદર, બરાબર ને. અહીંયા કૌંસમાં આપણે લખી દઈએ એટલે આપણને યાદ રહે, 1874, 1853માં આ પાર્ટીનો અમલ નિષ્ફળ રહ્યું, 1874માં સફળ થયા, બરાબર. અને ત્યાર પછી દેશના આધુનિક વિકાસને અલગ દિશા ક્યારે મળી, જ્યારે 1907 અંદર, 1907માં ઝારખંડના જમશેદપુરમાં લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના થઈ, અને પછી ભારતના આર્થિક વિકાસને, ભારતના ઉદ્યોગોને એક નવી દિશા મળી. આ સફળ પ્રયત્ન 1907 અંદર રતન ટાટા દ્વારા, જમશેદજી તાતા દ્વારા જમશેદપુરની અંદર, બરાબર, એક લોખંડ પુલાદ ઉદ્યોગનો સફળ પ્રયત્ન થયો, અને પછી ભારતના ઉદ્યોગો અને આર્થિક વિકાસ બંનેને એક નવી દિશા આપવાનું કામકાજ થયું. એ સિવાય પશ્ચિમ બંગાળમાં આવેલા બર્નપુર, અલગ અલગ સ્થળોના નામ આપેલા છે કઈ કઈ જગ્યાએ, બરાબર, તો એ સ્થળોના નામ આપણે યાદ રાખવાના છે કે કઈ કઈ જગ્યાએ સારા એવા પ્રયત્નો, સફળ પ્રયત્નો કરવામાં આવ્યા. તો પશ્ચિમ બંગાળમાં સ્થળનું નામ છે બર્નપુર, બરાબર. અલગ અલગ રાજ્યની અંદર જે જે કારખાનાઓ છે તે બર્નપુર, કર્ણાટકમાં ભદ્રાવતી, કર્ણાટક રાજ્યની અંદર ભદ્રાવતીમાં કારખાનું સ્થાપવામાં આવ્યું. એ સિવાય ભદ્રાવતીમાં કારખાના સ્થપાયા. આ મહત્વના મોટા કારખાનાઓની વાત કરી છે. એ સિવાય ભિલાઈ, રાઉરકેલા અને દુર્ગાપુરની અંદર પણ લોખંડ પોલાદના મોટા કારખાનાઓ સ્થાપવામાં આવ્યા. એ સિવાયના બીજા બધા ઘણા છે, જેમ કે બોકારો છે, વિશાખાપટ્ટનમ છે, સેલમ છે, એમાં પણ આધુનિક અને મોટા લોખંડ પોલાદ ઉદ્યોગના કારખાનાઓની સ્થાપના થઈ. બીજા એકમોની વાત કરીએ તો ભિલાઈ, રાઉરકેલા, દુર્ગાપુર, વિશાખાપટ્ટનમ, સેલમ,
બોકારોમાં પણ આધુનિક કારખાના સ્થપાયા. દેશની અંદર લોખંડ પોલાદના ઉદ્યોગને સારી એવી દિશા મળી. લોખંડ પોલાદ ઉદ્યોગ બનાવવા માટે કેટલીક કાચી ધાતુની જરૂરિયાત પડે મિત્રો. તો કઈ કઈ કાચી ધાતુ જ્યાં આપણે સરળતાથી મળતી હોય એવી જગ્યાએ લોખંડનો ઉદ્યોગ સ્થપાય. તો એ કાચી ધાતુના નામ આપણે યાદ રાખવાના છે કે લોખંડ બનાવવા શું જોઈએ. લોખંડ બનાવવા સૌથી પહેલા તો લોહ અયસ્ક કાચી ધાતુ તરીકે લોખંડ જોઈએ. તો કે લોહ અયસ્ક પહેલા જોઈએ, એટલે કે કાચું લોખંડ જેને આપણે કહીએ. ત્યારબાદ જોઈએ કોલસો, ચૂનાનો પથ્થર, ચૂનાના પથ્થરની જરૂરિયાત પડશે. ત્યારબાદ મેંગેનીઝ, કાચા માલ તરીકે જરૂર પડે છે. આટલી કાચી ધાતુઓ જ્યાંથી આપણને મળતો હોય કાચો માલ, એવા વિસ્તારોની અંદર ભારતની અંદર લોખંડ પોલાદના કારખાનાઓ મોટા પાયે સ્થાપમાયા. બરાબર, ગુજરાતની અંદર ખાસ યાદ રાખવાનું છે, ગુજરાતમાં હજીરા નામનું સ્થળ, બરાબર, ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ, બહુ મોટા પાયે નહીં, મિની સ્ટીલ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. બહુ મોટું કારખાનું લોખંડ પોલાદ ગુજરાતમાં નથી, પણ હજીરા પાસે એક મિની સ્ટીલ પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. ટાટા જે છે ને સંપૂર્ણપણે ખાનગી માલિકીનું એક ઔદ્યોગિક એકમ છે ને, એ સિવાયના બધા જ કારખાનાનો વહીવટ જે છે ને ટાટા સિવાયના, એનો વહીવટ સેલ નામની સંસ્થા, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ, સરકારી સંસ્થા હસ્તક છે. બરાબર, ટાટા સિવાય લોખંડ પોલાદની તમામ લોખંડ પોલાદના તમામ કારખાનાનો વહીવટ ખાસ નામ યાદ રાખવાનું છે, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, જેનું ટૂંકું નામ પણ આપણે યાદ રાખશું SAIL, સેલ. બરાબર, SAIL સેલ કરે છે ટાટા સિવાય. બરાબર, ટાટા સિવાયના જે બીજા બધા કારખાનાની વાત કરીએ આપણે, કે આ ભિલાઈ ને રાઉરકેલા ને બીજા જે કંઈ પણ કારખાના, દુર્ગાપુર, વિશાખાપટ્ટનમ ને સેલમ ને આ બધા જે કારખાના છે ને, એનો વહીવટ સેલ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. બરાબર, લોખંડ પોલાદના ઉદ્યોગની અંદર ભારત વૈશ્વિક લેવલે વાત કરીએ તો 5મા નંબરનું સ્થાન ધરાવે છે. વિશ્વમાં ભારત પાંચમું સ્થાન ધરાવે છે. આમ દેશના મહત્વના ચાવીરૂપ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો. અહીંયા નીચે લોખંડ પોલાદ ઉદ્યોગનો સરસ મજાનો નકશો મિત્રો તમને આપેલો છે. લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના જે કેન્દ્રો છે એ ખાસ આપણે યાદ રાખવાના, જેમાં જમશેદપુર ખાસ યાદ રાખવાનું, ઝારખંડની અંદર પરીક્ષાની અંદર લોખંડ પોલાદ ઉદ્યોગના એક કેન્દ્ર દર્શાવો તો આપણે એમાં જમશેદપુર સૌથી પહેલું હોય ને એને દર્શાવવાનો આપણે આગ્રહ રાખવાનો. કોઈ સ્પષ્ટતા ના આપેલી હોય ત્યારે પણ કેન્દ્રના નામ સાથે આપેલું હોય કે લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્ર તરીકે ભિલાઈ, રાઉરકેલા કે વિશાખાપટ્ટનમ કે સેલમ દર્શાવો,
તો ત્યારે આપણે ચોક્કસ જે સ્થળ બતાવ્યું છે એને દર્શાવવું પડે, બરાબર? તો આમ ભારતના સૌથી મહત્વના ઉદ્યોગ તરીકે લોખંડ પોલાદ ઉદ્યોગનો પરિચય પૂર્ણ કર્યો. આગળ આપણે જોઈશું એલ્યુમિનિયમ ગા. ચાલો વિદ્યાર્થી મિત્રો, લોખંડ પોલાદ ઉદ્યોગ પછી બીજા આગળના ખનિજ આધારિત ઉદ્યોગોમાં આપણે પરિચય મેળવીએ એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ. ગાળણ એટલે એલ્યુમિનિયમ ઉદ્યોગ, બરાબર? તો એલ્યુમિનિયમ ઉદ્યોગ વિશે પરિચય મેળવીએ લોખંડ પોલાદ ઉદ્યોગ પછી બીજો મહત્વપૂર્ણ ધાતુ ઉદ્યોગ. હો જો ખાસ, બીજો મહત્વપૂર્ણ ધાતુમાં, ધાતુની વાત કરીએ ખાલી, તો એમાં મહત્વપૂર્ણ બીજા નંબરે એલ્યુમિનિયમ ગાળણના ઉદ્યોગનો સમાવેશ થાય છે. અને વર્તમાન સમયની અંદર આપણે બધા જાણીએ છીએ કે આ ધાતુનો ઉપયોગ જે છે ને દિવસે દિવસે વધતો જાય છે. કેમ વધતો જાય છે એ પણ સમજીએ આપણે. પહેલા તો લોખંડ પોલાદ પછી, લોખંડ પોલાદ પછી બીજા નંબરનો મહત્વનો, ખાસ લખવાનું છે, ધાતુ ઉદ્યોગ, મહત્વનો ધાતુ ઉદ્યોગ છે. કેમ મહત્વ વધતું જાય છે એ પણ સમજીએ કે અત્યાર સુધી જે જે જગ્યાએ આપણે લોખંડનો ઉપયોગ કરતા હતા એવી જગ્યાએ હવે આધુનિક સમયની અંદર ધીમે ધીમે લોખંડને હરીફ તરીકે અથવા લોખંડની અવેજી તરીકે એલ્યુમિનિયમનો ઉપયોગ થવા માંડ્યો છે. કેમ એવું? કારણ એ કે આ ધાતુના કેટલાક ગુણધર્મો છે ને લોખંડ કરતા ચડિયાતા છે, લોખંડ કરતા ચડિયાતા છે. કેમ? કેવા ચડિયા? તો કે વજનમાં એક તો હલકી ધાતુ, આ લોખંડ વજનમાં ખૂબ ભારે હોય એટલે પરિવહન કરવામાં, એની વસ્તુઓ બનાવવા એને ખૂબ મહેનત કરવી પડે, મુશ્કેલી પડે, જ્યારે આમાં પરિવહન એ પણ બધું સસ્તું સરળતાથી થઈ જાય, બરાબર? નંબર બે, મજબૂતાઈ સારી, લોખંડ જેવી જ મજબૂતાઈ આમાં પણ મેળવી શકાય, બરાબર? ટીપાઉપણું, લોખંડ અને એલ્યુમિનિયમ બંનેને ટીપીને વસ્તુ બનાવી હોય તો ઓછી ઉર્જા એલ્યુમિનિયમમાં વપરાય. લોખંડને બહુ જ ટીપવું પડે, ગરમ કરવું પડે, પછી ટીપવું પડે, જ્યારે એલ્યુમિનિયમ સરળતાથી ઓછા તાપમાને ગરમ થઈ જાય અને એને ટીપી શકાય, બરાબર? સરળતાથી જોઈએ એવા આકારમાં બનાવી શકાય. વિદ્યુતનું સુવાહક, વિદ્યુત પ્રવાહ સરળતાથી એમાંથી પસાર થઈ જાય. આપણે વિજ્ઞાનમાં ભણીએ છીએ સુવાહક એટલે વિદ્યુત પ્રવાહ પસાર થઈ જાય તેવું, સરળતાથી પસાર થઈ જાય, બરાબર? અને સૌથી અગત્યનો ગુણધર્મ કે જે લોખંડની આમ કેવી એક પ્રકારની કમજોરી ગણી શકાય કે એને કાટ લાગે, પાણી અડે સમય અત્યારે ભેજ અડે એટલે એને કાટ લાગે લાંબા ગાળે. એલ્યુમિનિયમને કાટ લાગતો નથી. આ બધા ગુણધર્મોને કારણે વર્તમાન સમયની અંદર ઘણી બધી જગ્યાએ જે જગ્યાએ લોખંડ વપરાતું હતું દરેક જગ્યાએ ધીમે ધીમે એલ્યુમિનિયમ વપરાવાની શરૂઆત થઈ ચૂકી છે દરેક જગ્યાએ. જેમ કે જો પહેલા મોટા ભાગના ગાડીઓના સ્પેર પાર્ટ કે એની બોડી પાર્ટ્સ ને બધું છે ને લોખંડનું આવતું હતું, હવે ધીમે ધીમે એમાં રૂપાંતર થઈને એલ્યુમિનિયમમાં થઈ ગયું. કેમ કે લોખંડની ભારે ભરખમ વસ્તુઓને આપણા ટ્રેનના કોચો, ભારતની અંદર હાઈસ્પીડ ટ્રેનો નથી, એનું કારણ શું કે ટ્રેનના જે કોચ છે એને ભારે ભરખમ છે લોખંડના છે, અને એટલા ભારે ભરખમ કોચને પાછળ આપણે જાણીએ છીએ કેટલા ડબ્બા લગાવેલા હોય, અને મુસાફરોની સંખ્યા પણ ઘણી બધી વધારે, તો એટલા બધા લોડ સાથે એન્જિનો એટલો લોડ કવર કરી શકે નહીં સ્પીડ સાથે. વિદેશી ટ્રેનોના જે કોચની વાત કરીએ, બુલેટ ટ્રેનો છે કે મેગલેવ ટ્રેનો, જેની સ્પીડ વધારે છે, એના બધા કોચ એલ્યુમિનિયમમાંથી બનાવેલા હોય છે, એટલે થોડું વજન હલકો સ્વાભાવિક છે, સરળતા રહે એટલે એની સ્પીડો પણ વધારે હોય છે, એટલે બહુ મહત્વનું છે. એટલે ધીમે ધીમે હવે તમામ વ્યવસાયિક ક્ષેત્રમાં લોખંડ જે જગ્યાએ વપરાતું હતું એવી એવી જગ્યાએ ધીમે ધીમે એલ્યુમિનિયમનો ઉપયોગ થવા માંડ્યો વધારે ને વધારે, બરાબર? એટલે આ ઉદ્યોગનું મહત્વ ધીમે ધીમે વધતું જાય છે. તો પહેલા તો આપણે ઉદ્યોગોના ગુણધર્મો જોઈએ કે કયા કયા ગુણધર્મો છે. આ ધાતુ વજનમાં હલકી, એલ્યુમિનિયમ ધાતુ વજનમાં હલકી, મજબૂત, સાથે સાથે ટીપાઉપણું, વિદ્યુત સુવાહક, અને કાટ ન ચડવાના ગુણધર્મો ધરાવે છે, અને એટલે જ દૈનિક એનો ઉપયોગ ધીમે ધીમે વધતો જાય છે.
તો એલ્યુમિનિયમ બનાવવા માટે તો આપણે જેમ લોખંડ પોલાદ બનાવવા માટે એની કાચી ધાતુ કે લોહ અયસ્ક અને ચૂનાનો પથ્થર ને મેંગેનીઝ ને બધું જોઈએ, એ જ પ્રમાણે એલ્યુમિનિયમ બનાવવા માટે શું જોઈએ? તો એલ્યુમિનિયમની કાચી ધાતુ છે બોક્સાઇટ. સૌથી પહેલાં જોઈએ બોક્સાઇટ આપણને સારા પ્રમાણમાં મળવું જોઈએ, બરાબર. તો એલ્યુમિનિયમ ઉદ્યોગ માટે સૌથી મહત્વનું છે બોક્સાઇટ. એલ્યુમિનિયમની કાચી ધાતુને બોક્સાઇટ નામે ઓળખવામાં આવે છે. બોક્સાઇટ એ એલ્યુમિનિયમની કાચી ધાતુ છે. બરાબર. આગળ જોઈએ, એલ્યુમિનિયમ સાથે બીજી મિશ્ર ધાતુઓ ભેળવી, એલ્યુમિનિયમની અંદર બીજી અન્ય ધાતુઓને મિશ્રણ કરી ભેળવીને કેટલીક યાંત્રિક વસ્તુઓ બનાવવામાં આવે છે, જેમ કે મોટર ગાડીઓ, રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક ઘણા બધા સાધનો બનાવવામાં આવે છે. એનો ઉપયોગની વાત કરીએ કે ભાઈ ક્યાં વપરાય છે એલ્યુમિનિયમ, તો એલ્યુમિનિયમ સાથે બીજી ધાતુ મિશ્ર કરી મોટર, રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક સાધનો બનાવાય છે. તમે જો પ્લેન જો એટલી ઊંચાઈએ ઉડે છે કે એલ્યુમિનિયમ મજબૂત છે ને હલકું છે ને, એટલે હવે આખું પ્લેન લોખંડનું બનાવ્યું હોત તો તમે વિચારો કેટલો વજન થાય, રનવે ઉપર ગમે એમ દોડે ઊંચું થાય જ નહીં. એટલે મજબૂતાઈ પણ જોઈએ છે અને વજનમાં હલકું કરવું હોય છે, તો એવી જગ્યાએ મોટાભાગે એલ્યુમિનિયમનો ઉપયોગ કરવામાં આવે છે. મજબૂતાઈ માટે એને બીજી અન્ય ધાતુઓ સાથે મિશ્ર કરવામાં આવે છે. રોકેટો જોઈએ આપણે, અવકાશયાન છે, આ બધી વસ્તુઓ માટે એલ્યુમિનિયમ જે છે ને ખૂબ જ ફાયદાકારક સાબિત થયું છે, બરાબર. એલ્યુમિનિયમ ઉત્પાદનની વાત કરીએ તો એલ્યુમિનિયમના ઉત્પાદનની અંદર સૌથી વધારે ખર્ચ થાય છે વિદ્યુત પાછળ. ઉત્પાદન એલ્યુમિનિયમ બનાવવા માટે ટોટલ ખર્ચ જેટલો થાય એમાંથી 40-50% ખર્ચ તો વીજળીમાં જતો રહે છે. એટલે જે જગ્યાએ સરળતાથી વિદ્યુત પ્રાપ્ત થતી હોય, સહેલી થતી હોય, સસ્તી થતી હોય, જેમ કે જળ વિદ્યુત મળતી હોય, એવી જગ્યાએ આ ઉદ્યોગો સ્થપાય છે, બરાબર. એલ્યુમિનિયમ ઉત્પાદનમાં સૌથી વધારે ખર્ચ એમાં થાય છે તો કે વિદ્યુત વધારે વપરાય છે. એલ્યુમિનિયમ ઉદ્યોગમાં 40-50% ખર્ચ શેમાં થાય? માત્ર વીજળીનો આવે છે. વિદ્યુતમાં આવે છે. તેથી જ્યાં જળ વિદ્યુત મળતી હોય ને તો એ સહેલી પડે આપણને. જળ વિદ્યુત સહેલાઈથી મળે ત્યાં આ ઉદ્યોગ વિકસે. એવા વિસ્તારોની અંદર આ ઉદ્યોગ ચલાવી શકો, તમને વીજળી સસ્તી મળતી હોય ને તો આ ઉદ્યોગ માટે તમને સૌથી વધારે સરળતા રહે, બરાબર. તો એવા કેટલાક રાજ્યોની વાત કરીએ કે જ્યાં જળ વિદ્યુત સારી મળે, સ્વાભાવિક છે, દરિયા કિનારે જળ વિદ્યુત સમુદ્રની ભરતી ઉર્જાનો ઉપયોગ કરીને મેળવી શકાય, બરાબર. તો ત્યાં ઓડિશા, પશ્ચિમ બંગાળ એ રાજ્યની વાત પણ કરીએ. કઈ કઈ જગ્યાએ? તો કે ઓડિશાની અંદર, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, તમિલનાડુમાં આ ઉદ્યોગ વિકસ્યો છે. જો લગભગ દરિયા કિનારા રાજ્યો છે બે રાજ્યોની વાત કરતા, જેથી સારી સસ્તી વિદ્યુત મળી રહે, બરાબર. આમ એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ એ દેશનો સૌથી મહત્વનો બીજા નંબરનો ઉદ્યોગ છે, અને આપણે ખાસ યાદ રાખશું, બરાબર. ખાસ ધાતુ ઉદ્યોગ માટે આ લખવાનું ભૂલવાનું નથી, ધાતુ ઉદ્યોગ માટે મહત્વનો છે. એના ગુણધર્મો આપણે ખાસ યાદ રાખશું,
કે વજનમાં હલકી અને મજબૂત ને ટકાઉ લાંબો સમય ચાલે ટીપાવપણું કાટ ન લાગે તેવા ગુણધર્મો એટલે એનો ઉપયોગ દિવસે દિવસે વધતો જાય છે। ત્યારબાદ મિત્રો આપણે ચર્ચા કરી મનુષ્યના ઉપયોગમાં લેવાયેલી પહેલી ખનિજ એટલે તાંબુ। આપણે જાણીએ છીએ કે યુગનું વિભાજિત વર્ણન કર્યું તો પહેલો તામ્રયુગ, પાષાણ યુગ, પછી તામ્રયુગ હતો, બરાબર। એટલે મનુષ્યના ઉપયોગમાં આવેલી પહેલી ધાતુ તાંબુ, પણ વર્તમાન સમયે એનો ઉપયોગ ઓછો કરીએ છીએ એટલે તાંબુ ગાળાનો ઉદ્યોગ પાછળના ક્રમે છે। કેમ કે આપણે જાણીએ છીએ કે તાંબાના સાધનો જે છે ને એ કિંમતમાં મોંઘા પડે ને ઉત્પાદન પણ ઓછું થાય છે એટલે એનો ઉપયોગ ઘટતો જાય છે। તો તાંબુ ગાળાનો ઉદ્યોગ વિશે જોઈએ। તાંબુ ગાળાનો ઉદ્યોગ ઉપયોગ બીજી ધાતુઓ સાથે બહુ સરળતાથી ભળી જવાના ગુણના કારણે તાંબાનો ઉપયોગ ધીમે ધીમે વધતો જાય છે અને સરળતાથી બીજી ધાતુ સાથે મિશ્ર કરીને વાપરી શકાય છે। આ એનો મહત્વનો ગુણધર્મ છે અને એટલે એને સરળતાથી વાપરી શકીએ છીએ। સૌથી પહેલા એ જ લખીએ, બીજી ધાતુ સાથે સરળતાથી ભળી જવાના કારણે તાંબાનો ઉપયોગ વધ્યો છે। કઈ કઈ જગ્યાએ વધે છે તાંબાનો ઉપયોગ, ક્યાં ક્યાં થાય છે? તો કે વિદ્યુતના તમામ ઉપકરણો તમે જુઓ, વિદ્યુતમાંથી બનેલા કોઈ પણ સાધનો, ટીવી, મોબાઈલ, રેડિયો, આપણી આજુબાજુના તાર ફિનિશિંગ જે કંઈ પણ છે તે, એમાં કોઈ પણ ચીપ ખોલી લો એની અંદર જે કંઈ તમને તાર કે વાયરિંગ કે કંઈ જોવા મળશે ને સ્પેર પાર્ટ ઇલેક્ટ્રોનિક વસ્તુઓના, એ તમામ લગભગ મોટે ભાગે એલ્યુમિનિયમ અને તાંબાનો ઉપયોગ કરવામાં આવશે। મોટે ભાગે ચીપ સર્કિટનું જે સર્જન કરવામાં આવે ને લગભગ બધી જગ્યાએ તાંબાનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર। તો સૌથી વધારે ઉપયોગ વિદ્યુત સાધનોની અંદર ઉપયોગ ક્યાં થાય? તો વિદ્યુત સાધનોમાં। બીજું વપરાય રેફ્રિજરેટરની અંદર, રેફ્રિજરેટર ફ્રીજની અંદર તાંબાનો ઉપયોગ થાય એવા ઘણાને ખબર નહીં હોય કે રેફ્રિજરેટરમાં તાંબુ ક્યાં આવે, ફ્રીજની અંદર, એર કન્ડિશનની અંદર, એસીમાં, બરાબર, એર કન્ડિશન, રેડિયેટર, ગાડીઓના રેડિયેટર જે આવે તે, ઓટોમોબાઈલ ક્ષેત્ર આખું, અને ઘર વપરાશ, રેફ્રિજરેટર, એર કન્ડિશન ની અંદર પાછળ ગેસ ભરવામાં આવે છે અને એના ગેસના કારણે જ એમાં ઠંડક ફ્રીજમાં અને એસીમાં આવે છે અને એ ગેસનું જે ચેમ્બર અને એની જે નળીઓ દોડેલી હોય છે ને ઘણા ફ્રીજની અંદર પાછળ દેખાતી હશે, બરાબર, નળીઓ ઘણા હવે નવા આધુનિક ફ્રીજ આવે છે નવા સમયના એને પાછળ કવર કરેલું હોય છે, બેક કવર, તેમાં દેખાય નહીં આપણને। તો એ જે નળીઓ હોય છે ને તાંબાની હોય છે, કેમ કે એ નળીઓ જો કદાચ લોખંડની બીજી ધાતુમાં રાખવાની એને લાંબા સમયે કાટ લાગી જાય ને તૂટી જાય એટલે તાંબાનો ઉપયોગ કરવામાં આવે છે એ જગ્યાએ। ઘર વપરાશની અંદર પણ બહુ જૂના સમયથી તાંબાના વાસણનો ઉપયોગ થતો પણ વર્તમાન સમયે એનો ઉપયોગ ઘટ્યો ઘર વપરાશના સાધનોમાં, કેમ કે મોંઘા પડે, કે જોઈએ છે દરેકના ઘરમાં કદાચ જૂના વાસણો, તાંબા અને પિત્તળના વાસણો હશે, રાજા મહારાજાના સમયમાં એનો જ ઉપયોગ કરવામાં આવતો ખોરાક તરીકે, ખોરાક લેવા માટે। હવે તો શું સસ્તું આવે ને, ધીમે ધીમે સ્ટીલ આવ્યું ને એલ્યુમિનિયમ આવ્યું ને હવે પ્લાસ્ટિકની ડીશોની અંદર આપણે ખોરાક ખાતા થઈ ગયા, બરાબર, ધોવાની ગોવાની માથાકૂટ નહીં, આળસું થઈ ગયા થોડા, એટલે કેમ કે તાંબાના વાસણોને સાફ કરવામાં થોડી મહેનત પણ વધારે લાગે, પણ તેમ છતાં દરેકના ઘરની અંદર કદાચ જૂના સમયના તાંબાના થાળી, વાટકા, ગ્લાસ કે ખાસ કરીને પાણી ભરવાના જે તાંબાના માટલા છે, બેડા, એક ખાસ જોવા મળતા હશે, આપણે જોયા પણ હશે, બરાબર। તો તાંબાના વાસણનો ઉપયોગ ઘર વપરાશના સાધન તરીકે ઘટ્યો, બાકી બીજા અન્ય સાધનોમાં એનો ઉપયોગ વધ્યો છે। ભારતની અંદર સૌ પ્રથમ તાંબા ગાળાના ઉદ્યોગનો એકમ એની શરૂઆત કરતી ભારતીય તાંબા નિગમ આઈસીસી, ઇન્ડિયન કોપર કોર્પોરેશન,
બરાબર, એના દ્વારા ઝારખંડમાં ઘાટશિલા ખાતે પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો. ખાસ નામ અંડરલાઈન કરીને યાદ રાખવાનું છે, દેશની અંદર તાંબુ ઉત્પાદન કરતું એક જ કેન્દ્ર ઘાટશિલા. પરીક્ષામાં નકશામાં પૂછાય કે તાંબુ ઉત્પાદન એકમ દર્શાવો, ઘાટશિલા એક જ આવે, બીજે ક્યાંય ચાલે નહીં, એક જ છે. બરાબર, આપણે એક જ ક્ષેત્ર છે, મોટું ક્ષેત્ર ઉત્પાદન લેવા રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લઈ શકાય એવું મોટું ક્ષેત્ર નકશામાં દર્શાવો, એક જ ઘાટશિલા. અહીંયા આપણને એક જ નામ આપેલું છે, તો લખીએ આપણે ભારતમાં સૌ પ્રથમ તાંબુ ગાળણનો એકમ સંસ્થાનું નામ યાદ રાખવાનું છે, ભારતીય તાંબા નિગમ, જેનું ટૂંકું નામ છે આઈસીસી, દ્વારા કઈ જગ્યાએ સ્થપાયો હતો, તો કે ઝારખંડમાં ઘાટશિલા સૌથી પહેલો એકમ તાંબુ ગાળણ કેન્દ્રનો ઘાટશિલામાં પ્રસ્થાપિત થયો હતો. ત્યારે કોણે કરી હતી, તો કે ભારતીય તાંબા નિગમ, જેનું નામ હતું આઈસીસી, એનું ટૂંકું નામ છે. બરાબર, ત્યારબાદ 1972 ની અંદર તાંબા ભારતીય તાંબા નિગમનું નામ બદલી અને રૂપાંતરણ, એની સત્તા રૂપાંતર કરવામાં આવી એચસીએલમાં, એટલે કે હિન્દુસ્તાન કોપર લિમિટેડ. બરાબર, એમાં એની સત્તાનું વિશ્લેષણ કરવામાં આવ્યું, હસ્તાંતરણ કરવામાં આવ્યું 1972માં. ભારતીય તાંબા નિગમનું હિન્દુસ્તાન કોપર લિમિટેડ, જેનું નામ આપણે યાદ રાખશું ટૂંકું એચસીએલ, માં હસ્તાંતરણ કરવામાં આવ્યું. બરાબર, એની સત્તાનું હસ્તાંતરણ કરવાનું, પછી હવે એ સંસ્થા એચસીએલ, આઈસીસી હતી, એના બદલે એચસીએલ તરીકે ઓળખવામાં, એનું પૂરું નામ છે હિન્દુસ્તાન કોપર લિમિટેડ. બરાબર, આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ ખાનગી ક્ષેત્રમાં પણ તાંબાનું ઘણું બધું ઉત્પાદન કરવામાં આવે છે, પણ તેમ છતાં આ એક એવી ધાતુ છે કે દેશની અંદર જનસંખ્યાને ધ્યાનમાં રાખીને જેટલી આપણે જરૂરિયાત છે આ તાંબાની, એટલા પ્રમાણમાં તાંબુ ઉત્પાદન કરી શકાતું નથી. એટલે આ એક એવી ધાતુ છે જેની આપણે બહારથી શું કરવું પડે છે, આયાત કરવી પડે છે. બરાબર, ખાસ યાદ રાખવાનું છે કે તાંબાનો જે જરૂરિયાત છે દેશમાં, એ પ્રમાણે ઉત્પાદન થતું ન હોવાથી તાંબાની જરૂરિયાત પ્રમાણે ઉત્પાદન થતું ન હોવાથી બહારથી શું કરવું પડે, આપણે વિદેશમાંથી આયાત કરવી પડે છે. તો આમ ખનિજ આધારિત જે ઉદ્યોગો છે એના ત્રણ પ્રમુખ ઉદ્યોગો આપણે જોયા. ખનિજ આધારિત ઉદ્યોગો હજુ પણ બાકી છે અને જેનો પરિચય આપણે આવતીકાલના લેક્ચરની અંદર જોવાનો છે. આજે ત્રણ પ્રમુખ ઉદ્યોગોનો આપણે પરિચય અહીંયા પૂર્ણ કર્યો. જય સ્વામિનારાયણ.